नमस्कार विद्यार्थी, काले आपणे इलेक्ट्रिक मोटर नी सिद्धांत नी वात करी थी, इलेक्ट्रिक जनरेटर नी पण सिद्धांत नी चर्चा करी हती, पछी घरेलू विद्युत परिपथ एनी पण आपणे चर्चा करी हती। आजे आगळ जोईए आपणे ख्याल आवशे घरेलू परिपथ। आ घरेलू परिपथ जे छे विद्युत परिपथ छे मित्रों, घरेलू विद्युत परिपथ એટલે ઘરમાં જે વાયરિંગ મિત્રો કરાવે છે, જે આપણે સમાંતર જોડાણમાં હોય છે વાયરિંગ, એ કેવી રીતે કાર્ય કરે છે તમે પેજ નંબર 237 ઉપર જોઈ શકો છો। આપણે આપણા ઘરોમાં વિદ્યુત પાવર મુખ્ય સપ્લાય જેને મેઇન્સ પણ કહે છે કે જે ઓવરહેડ ટેકવેલ વિદ્યુતના થાંભલા અથવા ભૂમિગત કેબલો દ્વારા પ્રાપ્ત કરીએ છીએ। આપણા ઘરે જે મિત્રો આવે છે विद्युत प्रवाह એટલે કેબલ દ્વારા આવે છે મિત્રો, થાંભલાની કેબલ થી આવે, જમીનની અંદર અંડરગ્રાઉન્ડ કેબલ દ્વારા પણ ઘરે આપણે લગાવી જાય છે મિત્રો। અમદાવાદ જેવા શહેરમાં તમે જોઈ શકો છો એ અંડરગ્રાઉન્ડ લાઇટિંગ વ્યવસ્થા છે, એ મીટરમાં જે વાયર આવે એ અંડરગ્રાઉન્ડ આવે જમીનમાંથી। અને આપણે આપણા શહેરમાં તમે જોવો એટલે થાંભલાથી આપણા ઘરે સુધી સર્વિસ વાયર આવે। ટૂંકમાં આપણા ઘરમાં જે આવે વીજળીના તાર જે મિત્રો લગાવેલા છે, એટલે આજે મિત્રો વિદ્યુતના થાંભલા અથવા ભૂમિગત કેબલો દ્વારા, ભૂમિગત એટલે જમીનમાં કેબલ નાખીને આપણા ઘર સુધી વીજળી પહોંચાડવામાં આવે છે, તો સપ્લાયમાં રહેલા વાયરો, આજે વાયર જે છે વિદ્યુતની સપ્લાય જે થતી હોય તો સપ્લાયમાં રહેલા આ વાયરો બધા જે વાયર જે છે બધા પૈકી એક વાયર ઉપર લાલ અવાહક આવરણ લગાડેલું હોય છે। આપણે કાલે ચર્ચા કરી હતી વિદ્યુત પરિપથના લાલ અવાહક પડ ધરાવતો જે વાયર છે, તો મિત્રો આ લાલ જે અવાહક પડ છે એને આપણે જીવંત વાયર કહેવાય, લાઈટ જીવંત વાયર કહે છે બરોબર, અને ફેજ કહેવાય આપણે ફેજ। હવે આ જીવંત વાયર છે અથવા એને આપણે પોઝિટિવ વાયર પણ કહીએ છીએ, બીજો વાયર કે જેની ઉપર કાળું અવાહક આવરણ લગાડેલું હોય છે, આ વિદ્યુત પરિપથમાં કાળા રંગનું અવાહક પણ ધરાવતો વાયર ન્યુટ્રલ કહેવાય। શું કહેવાય? કાળા રંગમાં જે વાયર છે એને આપણે ન્યુટ્રલ અથવા નેગેટિવ વાયર પણ કહી શકીએ છીએ। અને લીલા રંગનો જે મિત્રો પડ વાળો વાયર છે એને આપણે અર્થિંગ વાયર કહીએ જીવંત વાયર કહેવાય।
અને કાળા રંગનું જે અવાહક બળ ધરાવતો જે વાયર છે એ ન્યુટ્રલ વાયર છે. કેવો છે? ન્યુટ્રલ વાયર. લીલા રંગનો જો હોય ગ્રીન કલર વાળો વાયર આર્થિક વાયર છે. એટલે આપણા દેશમાં આવા બે વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનો તફાવત 220 વોલ્ટેજ હોય છે. આ બંને વાયર વચ્ચે એટલે કાળા અને લાલ રંગના આ બંને વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનો તફાવત કેટલો છે? 220 વોલ્ટેજનો હોય. એટલે આપણા ઘરમાં જે લાઈટ આવે એ 220 વોલ્ટેજ ઉપર કામ કરતા હોય એટલો પ્રવાહ આપણને મળે છે, જેથી આપણા ઘરમાં રહેલા ઉપકરણો જે છે એને કોઈ હાનિ ન પહોંચે. વધારે જો ઓવરલોડ થઈ જાય, વધારે પ્રવાહ આવે તો આપણા ટીવી, મ્યુઝિક સિસ્ટમ હતું, એસી, ફ્રીજ આ બધું બળી જાય. એટલે આપણા ઘરમાં નોર્મલી કોઈ ઉપકરણને કંઈ હાનિ પહોંચતી નથી. બધા નોર્મલી રીતે પ્રકાશિત થાય છે અથવા આપણે વ્યવસ્થિત રીતે યુઝ કરી શકીએ છીએ. 220 વોલ્ટેજ ઉપર જ્યારે આ કામ કરતા બધા ઉપકરણો આપણે સમાંતર જોડાણમાં ગોઠવેલા હોય, જ્યારે જે ઉપકરણને તમારે ચાલુ કરવું હોય એની સ્વિચ ઓન કરો એટલે એ ઉપકરણ ચાલુ થશે. મિત્રો, જ્યારે આપણે એની ઉપર કાર્ય કરીએ, એને ઉપયોગમાં લઈએ, જે તમે સ્વિચ ઓન કરશો એટલે એ ઉપયોગમાં આવી શકશે. જે સાધન ઉપકરણને તમારે ઉપયોગમાં નથી લેવાનું એની સ્વિચ ઓફ કરો અને એ તમે એને બિનઉપયોગી અથવા ઉપયોગ કર્યા વગરનું પડતર પર રાખી શકાય છે. તો મિત્રો, આ આખી આ ઘટના ઘરેલું જે વિદ્યુત પરિપથ છે, ઘરમાં લગાડેલા મીટર બોર્ડમાં આ વાયરો મુખ્ય ફીટમાંથી પસાર થઈ એક વિદ્યુત મીટરમાં દાખલ થાય છે. તેમને મેઇન ફીટમાંથી પસાર કરી ઘરના લાઈન જે છે એ લાઈન વાયરો સાથે જોડવામાં આવે છે. આ વાયરો ઘરમાં જુદા જુદા પરિપથને વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. ઘણીવાર ઘરોમાં બે અલગ અલગ પરિપથ હોય છે. એક 15 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ જે ગીઝર માટે, એર કુલર વગેરે જેવા સાધનો માટે, એસી હોય તો એ ટૂંકમાં એમના માટે વપરાય છે. વધુ પાવર રેટિંગ ધરાવતા જે આ વિદ્યુત પ્રવાહ માટે વપરાય છે. જ્યારે બીજો જે છે 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગ, મિત્રો આવરણ લગાડેલું હોય છે. એટલે આ જે 5 એમ્પિયર જે પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ છે બલ્બ, પંખા, ટ્યુબલાઇટ એમના માટે વપરાય છે. એના પર આપણે જેના પર લીલા રંગનું જો અવાહક બળ લગાડેલું હોય એને આપણે આર્થિક વાયર કહીએ છીએ. તો આર્થિક વાયર મોટે ભાગે ઘરની નજીક જમીનમાં ધાતુની પ્લેટ સાથે મિત્રો જોડેલો હોય છે. આ તારનો ઉપયોગ મોટે ભાગે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, ટોસ્ટર, ટેબલ ફેન, રેફ્રિજરેટર, આર્થિક વાયર આ વગેરે ધાતુનું જે આવરણ ધરાવતા વિદ્યુત સાધનોમાં સુરક્ષાના ઉપાય સંદર્ભે કરવામાં આવે છે. આ આર્થિક વાયરને આવા સાધનોની ધાતુની સપાટી સાથે જોડવામાં આવે છે જે વિદ્યુત પ્રવાહ માટે ઓછા અવરોધો વાહક પથ પૂરો પાડે છે. આ ઉપકરણના ધાતુના આવરણ પર કોઈ પ્રવાહનો મિત્રો લીકેજ જો થાય, કોઈ પ્રવાહ ક્યાંક લીકેજ થતો હોય, કોઈ શોર્ટ સર્કિટ થયું હોય તો એ લીકેજ થાય તો એ અર્થિંગ દ્વારા સીધો ક્યાં જતો રહેશે મિત્રો? તો એ અર્થિંગ દ્વારા સીધો જમીનમાં જાય, જમીનમાં ઉતરી જાય અને સાધનનું વિદ્યુત સ્થિતિમાન જમીનના વિદ્યુત સ્થિતિમાન જેટલું જાળવે છે એટલે પરિણામ સ્વરૂપ સાધનનો ઉપયોગ કરતા વ્યક્તિને તીવ્ર વિદ્યુત આંચકો લાગતો નથી એટલે શોર્ટ લાગતો નથી, એમ ઝાટકો તો લાગે મિત્રો. તો આજે મિત્રો આપણે ચર્ચા કરી, પાછળ એક આકૃતિ આપેલી છે તમે જોઈ શકો છો, ડાયાગ્રામ દોરેલો છે. જો મિત્રો આકૃતિ ડાયાગ્રામ દોરેલો છે,
बोलो तो भगत आओ अवाज नहीं आवत जो बॉइस ग्रुप में फोन आए आपने कई बोल दिया चल बंद थी तो आवाज आवे छे बाळको आवे छे बोलो तो बाळको आवाज आवे छे बोलो हेलो आवाज आवे छे बाळको થઈ ગયો ચાલો બંધ હતું વિદ્યુત પરિપથ તમે જોઈ શકો છો આર્થિક વાયર છે પછી લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર આપણા ઘરમાં જે પરિપથ મિત્રો હોય છે આ જે છે વિદ્યુત પરિપથ જે મિત્રો આવે છે એ એનો ફ્યુઝ હોય છે આ ફ્યુઝ વિદ્યુત પરિપથનો ફ્યુઝ એક લગાવેલો હોય એ ફ્યુઝ કાઢતા કોઈ આખા ઘરની લાઈટ બંધ થઈ શકે છે
આપણે ધરાવે કાળા રંગનું જે આપણે ધરાવતો હોય એને આપણે ન્યુટ્રલ વાયર કહીએ છીએ. એટલે ન્યુટ્રલ વાયર જે છે એના પર કાળા રંગનું અવાહક પણ હોય છે. અને ત્રીજું જે વાયર છે અર્થિંગ વાયર, એ અર્થિંગ વાયર પર લીલા રંગનું અવાહક કારણ આવેલું હોય છે. તો આ રીતે આ પ્રશ્નનો જવાબ તમે આપી શકો. એક પ્રશ્ન એવો પણ પૂછાય, આપણા દેશમાં વપરાતા લાઈન વાયર અને ન્યુટ્રલ વાયર ના વિદ્યુત ચિત્તિમાન ચડાવવું અને આ વાયર વચ્ચેનું વિદ્યુત ચિત્તિમાનનો તફાવત કેટલો હોય એ આપણને માહિતી આપો. તો મેં તમને હમણાં કીધું, આ લખ્યું તો આપણે 220 જેટલો ડિફરન્સ હોય, કેટલો વિદ્યુત ચિત્તિમાનનો તફાવત કેટલો હોય? 220 વોલ્ટ. એટલે આપણા દેશમાં લાઈન વાયર, લાલ રંગનો જે જીવંત વાયર છે એનું વિદ્યુત ચિત્તિમાન જે છે મિત્રો 220 વોલ્ટ છે. અને કાળા રંગનો જે વાયર છે ન્યુટ્રલ, એ કાળા રંગનો જે વિદ્યુત ચિત્તિમાનનો વિદ્યુત ચિત્તિમાનનો વોલ્ટેજ કેટલો હોય છે? 0 હોય. કેટલો હોય? 0 વોલ્ટેજ હોય. એટલે બે વચ્ચેનું વિદ્યુત ચિત્તિમાન કેટલું રહે? 220 વોલ્ટેજ માઇનસ 0 કરો એટલે 220 વોલ્ટેજ રહે. ન્યુટ્રલમાં કોઈ પ્રવાહ નથી એમ કહેવા માંગે છે. એટલે લાઈટ ફેર હોય એ 220 વોલ્ટેજ ઉપર કામ કરે, એટલે ન્યુટ્રલ છે 0 વોલ્ટેજ ઉપર કામ કરે. પછી આ અર્થિંગ વાયરનું શું કામ છે? અર્થિંગ વાયરનું કાર્ય શું છે? ધાતુના સાધનનું અર્થિંગ શા માટે કરવું જરૂરી છે? મિત્રો, અર્થિંગ જે વાયર છે, અર્થિંગ વાયરનું કાર્ય જે છે, આમ તો ઘરમાં જે શોર્ટ સર્કિટ થવાનું હોય અથવા કોઈ પ્રવાહ લીકેજ હોય એ જમીનમાં ઉતરી જાય જેથી આપણને વધારે શોર્ટ ન આવે, ખાલી આંચકો લાગે, જીરો એવો થોડો ખંભા સુધી લગભગ આવી જાય તો એ મિત્રો આપણને થોડા દિવસે તાળા તો દેખાઈ જાય મિત્રો. કારણ કે શોર્ટ આવે એટલે તકલીફ તો થાય મિત્રો, પણ ક્યારેક ક્યારેક આમ શોર્ટ સર્કિટ મૃત્યુનું કારણ બની શકે છે. અર્થિંગ વાયરનો ઉપયોગ માટે મોટે ભાગે મિત્રો ધાતુના આવરણ ધરાવતા જે પદાર્થો છે, એટલે કે ઇસ્ત્રીની હું તમે જોઈ શકો છો, તો એ ધાતુના જે આવરણો છે એનો આપણે આ ધાતુના જે આવરણ ઇસ્ત્રી હોય, તમે પછી હું ટોસ્ટર જેવું જોયું હોય, હવે ઇસ્ત્રી તમે જોવું, હીટર તમે જોવું, સ્વિચ ઓન કરો ને પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થાય. અત્યારે શિયાળે પાણી ગરમ કરવું હોય તો હીટરનો ઉપયોગ કરીએ, કપડાની ઇસ્ત્રી કરો. પણ ક્યારેક ચોમાસાની ઋતુમાં ભેજવાળું વાતાવરણ હોય ને ત્યારે એમાં શોર્ટ સર્કિટની થવાની સંભાવના વધારે, ક્યારેક અર્થિંગ આવતું હોય, ટેસ્ટ રડાડો અને પાવર બતાવતો હોય ભેજના કારણે. જો તમે ઘરમાં જ્યારે વાયરિંગ કરાવો ને ત્યારે આવો અર્થિંગ ઉતારેલો હોય તો શોર્ટ લાગવાનો ભય આપણે નિવારણ કરી શકીએ. એટલે અર્થિંગ વાયરનો ઉપયોગ મોટે ભાગે આપણે ધાતુનું આવરણ ધરાવતા વિદ્યુત ચિત્તિમાનમાં સુરક્ષાના ઉપાય સંદર્ભે કરવામાં આવે છે. આ અર્થિંગ વાયરને સાધનોની મિત્રો ધાતુની સપાટી સાથે જોડવામાં આવે છે. જે તે ધાતુની આ જે ત્રીજો પ્લગ લઈને તમે જો ત્રીજો પોઈન્ટ છે એ અર્થિંગનો દર્શાવવામાં આવે. જરૂર તો અત્યારે હોય છે મિત્રો લાઈવ અને ન્યુટ્રલની, કોઈ ઘરમાં પ્લગ તમે કોઈ પડ્યો ત્રણ ભાગવાળો હોય છે, ઉપર બે મોટું છિદ્ર હોય એ અર્થિંગનું છે મિત્રો. એટલે આ અર્થિંગ વાયરને મિત્રો સાધનો જે હોય ધાતુના, તો એ સાધનો ધાતુની સપાટી એને જોડી દે, વિદ્યુત સ્થિતિમાનમાંથી લીક થયેલ વિદ્યુત પ્રવાહ જમીનમાં સહેરાઈથી મિત્રો જતો રહે, એટલા માટે અર્થિંગ વાયર એ પ્રવાહને નીચા વિદ્યુત અવરોધવાળો વહન પથ એટલે વાહક પથ જેમાં વિદ્યુત પ્રવાહ વહી રહ્યો હોય એ પૂરો પાડે, એ પૂરો પાડવામાં આવે ને તેથી તે વિદ્યુત સાધન જે છે મિત્રો એ વિદ્યુત સાધન વાપરનારને, આ જે ઇલેક્ટ્રિક સાધન આપણે જે વાપરતા હોય એ વાપરનારને વિદ્યુત શોર્ટથી એટલે વિદ્યુત શોર્ટ જે લાગવાનો હોય એનાથી રક્ષણ મળે, એને શોર્ટ આવે નહીં. તેથી ધાતુના સાધનો આપણે જ્યારે ઘરમાં વાપરીએ, તમને ખ્યાલ હોય જેવા કે ઇસ્ત્રી, કપડાની ઇસ્ત્રી કરતા હોય તો ઇસ્ત્રી છે ચોમાસાની ઋતુમાં એમાં શોર્ટ આવવાનું એવું લાગતું હોય, મળી એટલે તરત ઝાટકો લાગે એવી ઇસ્ત્રી, ટોસ્ટર તમે જોયું હશે બરાબર ને, બ્રેડ માટેનું આવે ટોસ્ટર,
ती टोस्टर पछी टेबल पंखो रे मित्रों क्यारे क्यारे गई फरतो होला आ चढ़ी जाय कोई आपले जात को लागे तो रेफ्रिजरेटर आ बदा वगैरह ले अर्थिक करवू जरूरी होय छे। अर्थिक करवा थी आपले 100 ग्लास तो बताई सकी छिए એટલે આ શોક ન લાગે એના માટે અર્થિંગ કરવું ખૂબ જરૂરી છે। અર્થિંગ વળે જે મિત્રો પ્રવાહ લીકેજ હોય એ પ્રવાહ ક્યાં ઉતરી જાય જમીનમાં ઉતરી જાય। જમીનમાં ઘરની બહાર 3 ફૂટ ખાડો કરી એમાં એક આખું મીઠું કે વડાકનું મીઠું નાખો કોલસો નાખી ધાતુની પેચ સાથે જોડેલો હોય અને એ અર્થિંગ મિત્રો તમે જમીન ઉતારી દો જેથી આપણે એ અર્થિંગને પણ પ્લાસ્ટિકની પાઇપ પર ઉતારવું જોઈએ જેથી કોઈ પ્રાણીને અડે નહીં કોઈ બાળક કે અડે નહીં જેથી એ પણ શોક લાગણો ભય લાગતો હોય તો એ પણ નિવારી શકીએ। તો આ રીતે અર્થિંગ કરવું ખૂબ જ જરૂરી છે। કેટલીક વાર આકસ્મિક રીતે એવું બને મિત્રો કે વિદ્યુત સાધનો સાથે જોડે વાયરનું હવા આવરણ પીગળી જતું હોય જે વાયર હોય એટલે આપણા ઘરમાં એ હવા પણ નીકળી ગયું કોઈ ઉંદરે કોતરી ખાધું હોય એટલે વાયરનું અવાહક આવરણ જે પીગળી જાય પરિણામે સાધનના જે ધાતુના આવરણમાંથી વિદ્યુત પ્રવાહ આવે છે આવા સાધનને કોઈ વ્યક્તિ અડે તો એને ભયંકર વિદ્યુત શોક લાગી શકે એ વિદ્યુત આંચકો લાગી ક્યારેક મૃત્યુનું કારણ પણ બની શકે જે ખાતક પણ નીવડી શકે એટલે ક્યારેક માણા પૂર્ણાહુતિ પણ થઈ જાય આને નિવારવા માટે વિદ્યુત પ્રવાહને જમીનમાં જવા દેવો જોઈએ। આવો શોક લાગવાથી બચવા માટે ભલે ક્યાં સુધી અજાણી કોઈ વિદ્યુતની સપાટી ઉપર ક્યાંય અડવું ન જોઈએ આપણે ખ્યાલ હોય અડે એ મિત્રો વિદ્યુત શોક થયા એ મિત્રો જ્યારે પણ જો લાગે ત્યારે એનો આંચકો જોરદાર જ હોય છે ક્યારેક તો એ આપણે પણ તમે ફિલ્મો જોતો હોય ખ્યાલ હોય શોર્ટ એટલો બધો લાગે ફિલ્મોમાં ભલે ત્યારે કાલ્પનિક બતાવતો હોય એવું થતું નથી જે લાગે એ ખ્યાલ હોય મિત્રો એ શોર્ટ ફૂટે તો ક્યાંથી ફૂટેલું કંઈ લખી નહીં તમારા જડબા હાથ બધું તોડી નાખે ક્યાંક તો આગ લાગી પણ જાય એવું બની શકે તો આ શોકને મિત્રો આપણે બચાવ આપણા એનાથી રક્ષણ પ્રાપ્ત કરવા અર્થિંગ વાયર ફરજિયાત ઘરમાં ઉતારવો જરૂરી છે। તમે જોઈ શકો છો મિત્રો આ અર્થિંગ વાર છે પરિપત્ર ખૂબ નીચો અવરોધ એટલે કે લગભગ 90 પૂરો પાડે છે અહીંયા તે પરિપત્ર વિદ્યુત પ્રવાહ ખૂબ વધી જાય એટલે તે પરિપત્રમાં જે ફ્યુઝ આપણે લગાડ્યું ને એ પરિપત્રમાંનો આ ફ્યુઝ જે છે અહીંયા આ જે પરિપત્ર પ્રમાણે ફ્યુઝ વિભાગ પ્રમાણે એ ફ્યુઝ જે છે એ શું થાય ખબર એ પીગળી જાય એટલે આ ફ્યુઝ પીગળી જાય એટલે ત્યાં વિદ્યુત પુરવઠો અટકી જાય એટલે શોર્ટ સર્કિટથી આપણે બચી શકીએ। ઘરમાં હવે તો રોબોટ લગાવે બધા એ રોબોટનું કાર્ય ખૂબ સરળ છે કાંઈ પણ શોર્ટ સર્કિટ થાય રોબોટ તરત પડી જાય એટલે વિદ્યુત પ્રવાહ અટકી જાય ઘરમાં લાઈટ થતી જ રહે। તો આ વિદ્યુત સાધનોને યોગ્ય અર્થિંગ આપવાથી શક્ય એવા વિદ્યુત શોર્ટથી આપણે બચી શકીએ છીએ। મિત્રો આ આકૃતિવાળો જે પ્રશ્ન છે અહીંયા એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયરિંગ પદ્ધતિની મુખ્ય લાક્ષણિકતાઓ ચર્ચા કરો એવો પ્રશ્ન તમને પૂછાય છે। આ જે પરિપથ છે તમે જોઈ શકો છો આકૃતિમાં એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથનું રેખાચિત્ર દર્શાવેલ છે। દરેક અલગ પરિપથમાં અલગ અલગ ઉપકરણો લાઇન અને ન્યુટ્રલ વાયરો વચ્ચે જોડવામાં આવેલ છે। દરેક ઉપકરણ અલગ ઓન ઓફ સ્વિચ હોય છે જેથી ઈચ્છા અનુસાર તેમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી શકાય। દરેક ઉપકરણને સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે તે માટે તેમને એકબીજા સાથે સમાંતર જોડવામાં આવે છે। આપણા ઘરનું વાયરિંગ કયા જોડાણમાં થયેલું હોય સમાંતર જોડાણમાં થયેલું હોય બધા ઘરેલુ પરિપથમાં વિદ્યુત ફ્યુઝ એક મહત્વપૂર્ણ ઘટક છે। આપણે આગળના પ્રકરણમાં 12મા ચેપ્ટરમાં શીખી ગયા છીએ વિદ્યુત ફ્યુઝનો સિદ્ધાંત તેમજ કાર્ય પદ્ધતિનો અભ્યાસ કરી ચૂક્યા છીએ। વિદ્યુત પરિપથમાં લગાડેલ ફ્યુઝ દ્વારા પરિપથ તથા ઉપકરણને ઓવરલોડિંગથી થતા નુકસાનથી બચાવી શકાય છે। જ્યારે લાઇવ વાયર અને ન્યુટ્રલ વાયર બંને એકબીજા સાથે
સીધા સંપર્કમાં આવે ત્યારે ઓવરલોડિંગ થઈ શકે છે. આ ત્યારે જ બને મિત્રો જ્યારે બંને વાયર પરનું જેવું પડ હોય ને અવર, એ પડ શું થાય, ઉંદેડા ખાઈ ગયા હોય કે કોતરી ખાધું હોય અથવા નીકળી ગયું હોય, એટલે એ બે પડ નીકળી જાય એટલે બે તાર ભેગા થાય, એટલે એ આવરણ ઉચ્છર પામેલો અથવા સાધનમાં કોઈ ક્ષતિ થઈ હોય તો ઓવરલોડિંગ થાય. આવી પરિસ્થિતિમાં કોઈ પરિપથમાં વિદ્યુત પ્રવાહ અચાનક વધી જાય એને આપણે શોર્ટ સર્કિટ કહીએ છીએ. વિદ્યુત ફ્યુઝનો ઉપયોગ વિદ્યુત પરિપથ તથા વિદ્યુત ઉપકરણમાં વહેતા અનિચ્છનીય ઉચ્ચ વિદ્યુત પ્રવાહને અટકાવી સંભવત નુકસાનથી બચાવે છે. તેના દ્વારા ફ્યુઝમાં ઉત્પન્ન થતી જૂળ ઉષ્મા ફ્યુઝને ઓગાળી નાખે છે, જેથી વિદ્યુત પરિપથ તૂટી જાય છે. સપ્લાય વોલ્ટેજમાં અચાનક વધારાને કારણે પણ ઓવરલોડિંગ થઈ શકે છે. ક્યારેક ક્યારેક એક જ સોકેટમાં વધારે વિદ્યુત ઉપકરણો જોડવાથી પણ ઓવરલોડિંગ થાય છે. મિત્રો આવી રીતે આપણને આ બધી માહિતી જે આપી છે, શોર્ટ સર્કિટ કેમ લાગે છે, ક્યારે થાય, તો ઓવરલોડિંગના કારણે મિત્રો વધારે શોક લાગવાની સંભાવના વધી જાય છે. આપણે આ વિદ્યુત પરિપથને પહેલાં તો સમજૂતી કેવી રીતે આપીશું, તો આકૃતિ મિત્રો તમારે પણ દોરવાની છે, હું તમને એની પીડીએફ મોકલાવીશ આકૃતિની. આપણા ઘરમાં મિત્રો વિદ્યુત પાવર જે પુરવઠો એ મેઇન સપ્લાય જે છે અથવા જે મેઇન્સ દ્વારા મળે છે તે ઓવરહેડ વિદ્યુતના થાંભલા જે હોય એ થાંભલાથી આવેલા હોય અથવા ભૂમિગત કેબલ દ્વારા, એટલે ભૂમિગત કેબલ દ્વારા, એટલે જે મિત્રો ભૂમિગત કેબલ જે છે અમદાવાદમાં સમજો જમીનમાં અંડરગ્રાઉન્ડ પાઇપ નાખીને અને વાયર આપણા ઘર સુધી આવે તો એ ભૂમિગત કેબલ દ્વારા આપણા સુધી પહોંચાડે છે. આ સપ્લાય જે છે એ લાઈવ વાયર એટલે પોઝિટિવ વાયર જે હોય લાલ રંગનું, એ મિત્રો લાલ આવરણ ધરાવે છે. પછી ન્યુટ્રલ વાયર જે નેગેટિવ વાયર કહેવાય એ કેવા રંગનો હોય, તો કે કાળા રંગનો હોય, કાળું આવરણ ધરાવે. અને અર્થિંગ વાયર જો હોય, અર્થિંગ વાયર કેવા રંગનો હશે, લીલા રંગનો હોય, તો એ અર્થિંગ વાયર છે લીલા રંગનો અવાહક પણ ધરાવતો હશે. આવા વાયરો પરિપથ આપણા ઘરમાં હોય છે. હવે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર વચ્ચે વિદ્યુત સ્થિતિમાનો તફાવત, તો એ આ તફાવત જે છે એ કેટલો હશે, આ બે વાયર વચ્ચેનો તફાવત છે 220 વોલ્ટેજ. કેટલો? 220 વોલ્ટેજ. ચૂકા લાઈવ વાયર છે 220 વોલ્ટેજ ઉપર કામ કરે છે અને ન્યુટ્રલ વાયર 0 વોલ્ટેજ ઉપર કામ કરે છે. એટલે લાઈવ છે 220 અને ન્યુટ્રલ છે 0 વોલ્ટેજ, એટલે કેટલો આવે, 220 વોલ્ટેજ ઉપર કાર્ય કરે. આ લાઈવ વાયર છે, આ ન્યુટ્રલ છે, ન્યુટ્રલ છે 0 વોલ્ટેજ ઉપર કામ કરે, લાઈવ તો 220 વોલ્ટેજ વાળે. એસીની જે આવૃત્તિ ઓછા અલ્ટરનેટિવ કરંટ, એસી એટલે શું, વિદ્યુત પ્રવાહ બે પ્રકારના હોય એસી અને ડીસી. વિદ્યુત પ્રવાહના પ્રકાર કેટલા, એસી અને ડીસી. ભલે આપેલો કોષની અંદર મિત્રો નથી પણ એ તમને ખ્યાલ તો હોવો જોઈએ, વિદ્યુત પ્રવાહ બે પ્રકારના હોય. એસી અને ડીસી. એસી એટલે અલ્ટરનેટિવ કરંટ, એટલે ડીસી એટલે ડાયરેક્ટ કરંટ. આપણા ઘરમાં જે વિદ્યુત પ્રવાહ હોય એસી કહેવાય. અલ્ટરનેટિવ કરંટ વાહનમાં બેટરીમાં ઈડીસી ડાયરેક્ટ કરંટ કહેવાય. ખ્યાલ આવે છે, બેટરીનો જે વિદ્યુત પ્રવાહ છે કયો કહેવાય, ડીસી. એટલે ઘરમાં જે આવે એ વિદ્યુત પ્રવાહ એસી. એટલે આપણા ઘરમાં જે એસી પ્રવાહની આવૃત્તિ કેટલી હોય છે, એસી પ્રવાહની આવૃત્તિ 50 હર્ટ હોય છે. કેટલી? 50 હર્ટ. મિત્રો ઘરમાં જે લગાડેલું મીટર બોર્ડ હોય, આપણા ઘરમાં જે મીટર બોર્ડ હોય ને, આ મીટર બોર્ડ એ મિત્રો આ મીટર બોર્ડમાં આ જે વાયરો છે કયા, લાલ કાળો અને લીલા રંગનો વાયર, તો આ વાયરો મુખ્ય ફ્યુઝમાં પસાર થઈને વિદ્યુત મીટરમાં દાખલ થાય.
જો આયાથી પસાર થઈ લાઇવર એટલા ભલે મુખ્ય જે વિદ્યુત બોર્ડનો ફ્યુઝ હોય એમાંથી પસાર થઈ વિદ્યુત મીટરમાં આવે છે એટલે મુખ્ય ફ્યુઝમાં પસાર થઈને ક્યાં આવશે વિદ્યુત મીટરમાં આવે છે જો આ મુખ્ય ફ્યુઝ બોર્ડ કહેવાય આ બે વાયર હવે ક્યાં આવ્યા વિદ્યુત મીટરમાં આવે તેમને મેઇન સ્વિચમાંથી પસાર કરી ઘરના લાઇન વાયરો સાથે જોડવામાં આવે છે વિદ્યુત મીટરમાંથી પછી મેઇન સ્વિચમાં આવે અને મેઇન સ્વિચમાંથી ઘરના બધા જોડાણો જે લાઇન વાયર હોય ને એની સાથે જોડેલા હોય આ વાયરો ઘરના જુદા જુદા પરિપથો વિદ્યુત ઊર્જા પૂરા પાડે છે તો જુદા જુદા પરિપથથી વિદ્યુત ઊર્જા પૂરી પાડે છે આ અલગ અલગ પરિપથ છે ઘણી વાર મિત્રો ઘરમાં બે અલગ અલગ પરિપથ હોય છે એક 15 એમ્પીયર વિદ્યુત પ્રવાહ અને 5 એમ્પીયર વિદ્યુત પ્રવાહ આ ફ્રીજ એસી આરવી ટીવી બલ્બ એના માટે 5 એમ્પીયર જોઈએ હીટર એના માટે 15 એમ્પીયર લાઇન જોઈએ મોટા મોટા જે સાધનો વાપરવા એ માટે જાડા તાર જોઈએ 15 એમ્પીયરની લાઇન વાળા તાર જોઈએ સમજો કે આ ફ્રીજ એટલે એસીના પ્લગ મોટા હશે એમાં નાની સ્વિચ ચાલે છે શું હાલે તો 15 એમ્પીયર વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો જે પરિપથ છે એ વધુ પાવર રેટિંગ ધરાવતા વિદ્યુત પ્રવાહ જેવા કે ગીઝર એર કુલર હોય એ વગેરે માટે વપરાય છે જ્યારે બીજો 5 એમ્પીયર વિદ્યુત પ્રવાહ જે રેટિંગ ધરાવતો પરિપથ હોય મિત્રો ઈ બલ્બ પંખા ટીવી રેડિયો વગેરે માટે વપરાય છે એટલે મને 5 એમ્પીયર નાના જે ઉપકરણો એના માટે 5 એમ્પીયરની વિદ્યુત લાઇન મળે મોટા જે પાવર રેટિંગ ધરાવતા વિદ્યુત સાધનો હોય એને 15 એમ્પીયરની વિદ્યુત લાઇન જે છે પાવર આપવામાં આવે છે એટલે આવું વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો 15 એમ્પીયરનું રેટિંગ ધરાવતો હોય એવો જે પરિપથ છે એ મોટા ઉપકરણો માટે હોય છે અને અર્ધી બહાર મોટે ભાગે ઘરની નજીક કુંડે જમીનમાં ઘરની બહાર તો જમીનમાં એ આજુબાજુ ધાતુની પેજ સાથે સ્થાનિક જે અર્થિક તરીકે જોડેલો હોય છે એટલે કોઈ કેવું છોક શક્ય હોય તો જમીનમાં તરત ઉતરી જાય ઘરની અંદર દરેક અલગ પરિપથમાં અલગ અલગ ઉપકરણો લાઇવ અને ન્યુટ્રલ વાયરો વચ્ચે જોડવામાં આવે છે દરેક ઉપકરણને અલગ આપણે સ્વિચ આપી ઓન ઓફ માટે અલગ સ્વિચ જ હોય છે અલગ અલગ બધા ઉપકરણ અલગ અલગ સ્વિચની વ્યવસ્થા ઓન ઓફ સ્વિચ હોય છે જેથી પરિપથ કાં તો પૂર્ણ કરી શકાય અથવા વિદ્યુત પરિપથમાંનો જે વિદ્યુત પ્રવાહ છે એને બંધ પણ કરી શકીએ એટલે જ્યારે આપણે ઉપકરણ ચાલુ રાખવું ત્યારે ચાલુ રાખી શકીએ જ્યારે બંધ રાખવું હોય ત્યારે બંધ રાખી શકાય એટલા માટે એમાં સ્વિચની વ્યવસ્થા કરેલી હોય મિત્રો દરેક ઉપકરણે સમાન વિદ્યુત સ્થિતિમાનો તફાવત મળે એટલા માટે તેમને એકબીજા સાથે સમાંતર જોડાણમાં વિદ્યુત સપ્લાય સાથે જોડવામાં આવેલા હોય છે બધાને સરખો પ્રવાહ મળી રહે એટલે આપણા ઘરનું જે વાયરિંગ એ સમાંતર જોડાણમાં કરેલું હોય છે તો મિત્રો આવી રીતે આપણે આ જે આખી ઘરનું વિદ્યુત પરિપથ છે એની સમજૂતી આપણે આપી શકીએ છીએ હવે આમ તો પ્રકરણ પૂર્ણ થયેલું છે પણ તેમ છતાં થોડીક ફ્યુઝ જે છે ફ્યુઝની રચના છે તમને કાલે સમજાવીશ આજે આપણે બાઈક રાખીએ નમસ્કાર.